હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ભરેલા કાચા ટમેટાનું શાક. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા શાક કરતાં આજે એક મસાલો અલગ જ રીતે બનાવેલો છે અને શાક પણ આપણે એક નવી રીતે બનાવેલું છે અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો ને તો આ સ્વાદ દાઢે રહી જાય. ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ નવા મસાલા સાથે ભરેલા કાચા ટમેટાનું શાક. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં કાચા ટમેટા આવતા હોય છે અને કાચા ટમેટા હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ ફાયદાકારક છે. તો અહીં અમે વજનમાં જોઈએ તો 300 ગ્રામ અને નંગમાં જોઈએ તો 6 નંગ કાચા ટમેટા લીધા છે. આજે આપણે ભરેલા કાચા ટમેટાનું શાક કરવાનું છે. તો ટમેટાનો ઉપરનો જે આ ભાગ છે ને એ કાઢી લેશું અને ટમેટામાં ઊભો અને આડો એવી રીતના કટ લગાવી દઈશું. કટ થોડા નીચે સુધી લેવાનું, જેથી તમે મસાલો એકદમ સારી રીતે ભરી શકો. તો આ રીતે મેં બધા જ ટમેટામાં ઊભો અને આડો કટ લગાવી લીધો છે. હવે સ્પેશિયલ એક મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે અહીંયા મેં અડધા કપ જેટલું ચવાણું લીધું છે. આ મિક્સ ચવાણું તમે કોઈ પણ કરિયાણા સ્ટોરમાં મળી જશે. જો તમારી પાસે ચવાણું ના હોય તો પાપડી ગાંઠિયા કે સેવનો ઉપયોગ કરીને પણ તમે આ મસાલો તૈયાર કરી શકો છો. તો મસાલો આપણે ખાયણીમાં ઉમેરી દીધો છે અને ખાંડી લેશું. આ ચવાણું એકદમ બારીક નથી ખાંડવાનું, થોડું દરદરું રાખશું, જેથી મસાલાનો સ્વાદ એકદમ સરસ આવે. અહીંયા ચવાણું ખાંડી લીધું છે અને તમે જોઈ શકો છો કે આ રીતે મેં દરદરું ખાંડેલું છે. એકદમ બારીક પેસ્ટ જેવું નથી કરવાનું. જો તમે એકદમ બારીક પીસી લેશો ને તો ચવાણામાં રહેલું બધું તેલ છૂટું પડશે, પરિણામે મસાલો એકદમ ચીપચીપો તૈયાર થશે. હવે જે ખાંડેલું ચવાણું છે એની સાથે બાકીના મસાલા ઉમેરી દઈશું. તો 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અત્યારે હું કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરું છું એટલે થોડું વધારે પ્રમાણમાં ઉમેરેલું છે. અડધી ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. ચવાણામાં પણ મીઠું હોય છે એટલે મીઠું જાળવીને ઉમેરવાનું. સાથે 2 ચમચી જેટલું લીલું લસણ ઉમેરશું. અત્યારે સિઝન છે અને લીલું લસણ પુષ્કળ પ્રમાણમાં આવે છે, તો લીલું લસણ ઉમેરું છું. તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ ખાંડીને ઉમેરી શકો છો. અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું તેલ ઉમેરશું અને મસાલો હાથેથી ચોળી અને સારી રીતે મિક્સ કરી લેશું. ચવાણું જ ઓલરેડી ખાટું, મીઠું અને તીખું હોય છે એટલે તમે વધારાના એક્સ્ટ્રા મસાલા ઉમેરવાની પણ જરૂર નથી પડતી. ઇન્સ્ટન્ટ જો તમારે કોઈ ભરેલું શાક બનાવવું હોય ને તો ચવાણું છે ને બેસ્ટ ઓપ્શન છે. થોડો ચવાણાનો પાવડર કરી અને થોડા મસાલા કરીને તમે ભરેલું શાક તૈયાર કરી શકો છો. હવે અહીંયા મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. એ મસાલો આપણે કાપો કરીને રાખેલા ટમેટામાં ભરી દઈશું. મસાલો થોડો પ્રેસ કરીને ભરવાનો, જેથી મસાલાનો સ્વાદ ઊંડે સુધી આવી જાય. કાપો કરેલા ટમેટાને આ રીતે થોડું પ્રેસ કરશો ને એટલે ટમેટામાં મસાલો ભરવાની જગ્યા થઈ જશે. તો આ રીતે બધા જ ટમેટા મસાલો ભરીને તૈયાર કરી લેશું. અહીંયા બધા જ ટમેટા મસાલો ભરીને તૈયાર છે. બાકી વધેલો મસાલાનો આપણે આગળ ઉપયોગ કરી લેશું. શાક બનાવતા પહેલાં મસાલો ભરેલા ટમેટાને સ્ટીમ કરી લેશું. તો અહીંયા મેં તપેલામાં પાણી મૂકેલું છે અને ઉપર આ રીતના ઊંડી જાળી મૂકવાની, જેથી ટમેટા સારી રીતે સ્ટીમ થઈ શકે. જો તમે ડાયરેક્ટ જ ટમેટા ભરેલા વઘાર કરશો ને તો ટમેટા મેસી થઈ જશે અને ગ્રેવીમાં ફેલાઈ જશે. એટલે આ રીતે ટમેટા સ્ટીમ કરીને શાક બનાવશો ને તો શાક વધારે સ્વાદિષ્ટ પણ બનશે અને ટમેટા મેસી પણ નહીં થાય. હવે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ સુધી ટમેટા સ્ટીમ કરી લેશું. 10 મિનિટ પછી અહીંયા ટમેટા ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે ટમેટાનો કલર ચેન્જ થઈ ગયો છે અને ટમેટા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને સ્ટીમ થયેલા ટમેટા આપણે એક પ્લેટમાં કાઢી લેશું. શાકનો વઘાર કરવા ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું કકડી ગયા છે, ચપટી હિંગ ઉમેરશું અને 1 ચમચી જેટલું લીલું લસણ ઉમેરશું. વઘારમાં પણ થોડું લીલું લસણ ઉમેરવાથી શાક એકદમ સરસ સ્વાદિષ્ટ લાગશે. સાથે જ સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને 1 પાકા ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું.
બધું જ સરસ મિક્સ કરી દઈશું. કાચા ટમેટાના શાક સાથે એક પાકા ટમેટાની પ્યુરી ઉમેરશો ને એટલે ગ્રેવીનો સ્વાદ બહુ સરસ આવશે. અહીંયા ટમેટાની પ્યુરી સરસ પાકી ગઈ છે. તો આપણે જે વધારીને રાખેલો મસાલો છે ને એ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક એટલું સ્વાદિષ્ટ થાય છે ને કે ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. અહીંયા તમે જુઓ કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરવાથી કુકિંગ પ્રોસેસ ધીમી નહીં પડે અને તમારું શાક ઝડપથી તૈયાર થશે. શાકના સ્વાદમાં પણ બિલકુલ ફરક નહીં પડે. જો તમે ઠંડુ પાણી ઉમેરશો ને તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે અને ગ્રેવીનો ટેસ્ટ પણ ચેન્જ થઈ જશે. હવે આપણે જે સ્ટીમ કરીને રાખેલા ટામેટાં છે ને એ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. ટમેટાં આપણા ઓલરેડી બફાયેલા જ છે એટલે આ શાક બનતા હવે વધારે વાર નહીં લાગે. અને હળવા હાથે ટમેટાં આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. ટમેટામાં ગ્રેવીનું કોટિંગ આવી જવું જોઈએ એ રીતે આપણે ટમેટાને સહેજ પલટાવી લેશું. થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર ટમેટા સાથે મિક્સ થઈ જાય. 5 મિનિટ પછી શાક ચેક કરીએ તો વાહ, ઢાંકણ ખોલતા જ બહુ મસ્ત સુગંધ આવી રહી છે ફ્રેન્ડ્સ. અને શાકનો દેખાવ તો તમે જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને એવું આપણું શાક તૈયાર થયેલું છે. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે એકદમ નવા મસાલા સાથે કાચા ટમેટાનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે સ્પેશિયલ મસાલા સાથે બનેલા કાચા ટમેટાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.